આની આગળ આપણે જે મેં તમને ત્રણેય કોષનું સમન્વય બતાવ્યું, કોઓર્ડિનેશન બતાવ્યું કે અન્નમય, પ્રાણમય અને મનોમય શરીર, આ જે કોષ છે ને એ અપરા પ્રકૃતિના બનેલા છે. જીવનની સત્યતાના સંદર્ભમાં જ્યારે હું બોલ્યો છું ત્યાં મેં આપને જણાવ્યું હતું કે આ સૃષ્ટિની બે શક્તિઓ છે, એક અપરા અને બીજી પરા. તો જે અપરા પ્રકૃતિ છે એ પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ ને અહંકારની બનેલી છે. તો આ જે ત્રણ કોષ છે એમાં અપરા પ્રકૃતિની પ્રધાનતા છે કે જે જળ છે, નાશવંત છે, પરિવર્તનશીલ છે, સદાયની એકરૂપ રહેતી નથી એવા એના ગુણધર્મો છે. અને એની અંદરથી આપણા ત્રણ કોષ મુખ્યત્વે બનેલા છે, અન્નમય, પ્રાણમય અને મનોમય. જ્યારે બીજી શક્તિ ભગવાને કહી છે કે જેને કહેવાય છે પરાશક્તિ, ચેતના, તો એની અંદરથી આપણા બીજા બે કોષ પ્રધાનતાવાળા છે, એને કહેવાય છે વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. તો આમ તો આખું શરીર આપણને એક જ રૂપ દેખાય છે, પણ આપણે બહુ સૂક્ષ્મ રીતે અંદરથી વિચારીને એને જુદું પાડીને સમજી રહ્યા છે. તો કયા કયા અંગો કઈ કઈ વસ્તુઓથી વધારે અફેક્ટેડ છે એ રીતે સમજાવવાનું આ જ્ઞાન છે. તો આપણી અપરા પ્રકૃતિની વાત અહીંયા લગભગ પતી જાય છે કે જે મનોમય કોષ ઉપર આવી જાય છે અને ત્યાં અંતઃકરણ સ્વરૂપ થઈને અને વાયુને આકાશ સ્વરૂપ રહીને ત્યાં એનો થોડો અંત આવે છે. અને મેજર વસ્તુ ચાલુ થાય છે હવે ચેતનાની, એટલે કે પરાશક્તિની. આપણને ગીતાજીમાં કૃષ્ણ ભગવાને એવું કહ્યું છે કે મારી બે પ્રકારની પ્રકૃતિ છે, એક અપરા અને એક પરા. આ બે જે મારી શક્તિ છે એ બેના મિશ્રણથી સંપૂર્ણ જગતની ઉત્પત્તિ થાય છે. એટલે કે પરા ચેતન છે અને અપરા જડ છે. તો અન્નમય, પ્રાણમય અને મનોમય આ ત્રણ જળ તત્વની પ્રધાનતાવાળા કોષ છે. જ્યારે ચેતનાની પ્રધાનતાવાળા જે બીજા બે કોષ છે જેને પરાશક્તિથી ઉત્પન્ન થયેલા કહેવાય, આમ તો સંપૂર્ણ જગત જ પરાશક્તિથી ઉત્પન્ન થયેલું છે, પણ એ ચેતનાની પ્રધાનતા વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષમાં છે. તો હવે આપણે વિજ્ઞાનમય કોષની વાત કરીશું કે વિજ્ઞાનમય કોષ છે શું અને એના સ્થૂલ કયા પાર્ટ્સ છે જે આપણી પાસે કે જેની અંદર આને વિજ્ઞાનમય કોષ કહેવામાં આવે છે. અન્નમય કોષમાં તમને ફિઝિકલ ઓર્ગન્સ બતાડ્યા, પ્રાણમય કોષમાં તમને ડિફરન્શિએટ પ્રાણ બતાડ્યા, વાયુ સ્વરૂપે બતાડ્યા, મનોમય કોષની અંદર કોન્શિયસ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડ અને વિરાટમનની વાત કરી. તો મનોમય કોષની અંદર તમને કોન્શિયસ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડ, વિરાટ માઇન્ડ, આમ ત્રણ પ્રકારના મન બતાયા. અંતઃકરણની વાત કરી, પોતાની સિદ્ધિ મેળવવાની ઈચ્છાથી જે બી કર્મો કરો કઈ રીતે કરો તો સિદ્ધ થાય છે એનું વિજ્ઞાન સમજાયું. હવે જે આ ચોથો કોષ છે વિજ્ઞાનમય કોષ, એના બી કેટલાક સ્થૂલ તત્વો છે જે આપણે શરીરની અંદર જોઈ શકીએ છીએ, કારણ કે વિજ્ઞાનમય કોષની ઇફેક્ટ એ સ્થૂલ વસ્તુઓ પર પડે છે. તો જેવી રીતના મનોમય કોષની અંદર મેં કહ્યું હતું કે મન સૂક્ષ્મ છે, પકડી શકાતું નથી, પણ એનું સ્થૂલ સ્વરૂપ છે એ આપણી ફિઝિકલ બોડી છે. કારણ કે મન જે વિચારે છે એ રીતે કામ કરવા માટે આ ફિઝિકલ બોડીને દોડાવે છે. જ્યારે વિજ્ઞાનમય કોષમાં બી એવું જ છે. વિજ્ઞાનમય કોષ એટલે પરમ ચેતનાથી ભરેલું શરીર.
જે આપણા શરીરની અંદર જેને ચેતાતંત્ર કહે છે, એટલે કે આપણું મસ્તક છે, અને એની પાછળ રહેલી આપણી કરોડરજ્જુ છે. એ જે આખી કરોડરજ્જુ છે એ આપણે મસ્તક અને એની નીચે સર્વાઇકલનો સ્પેસ આવેલો છે. સર્વાઇકલ પછીથી થોરાઇસિક છે, પછી સેક્રમ છે અને પછી કોક્સિસ છે. આમ આપણી આ સમગ્ર સ્પાઇન અને આપણું હેડ, આપણું જે માથાનું સ્કલ છે, એનો આટલો ભાગ આપણે વિજ્ઞાનમય કોષ તરીકે ઓળખવામાં આવે છે. આની અંદર જ સંપૂર્ણ જ્ઞાન છુપાયેલું છે. સંપૂર્ણ જ્ઞાન એટલે શું? તો કે આ જીવનમાં પ્રાપ્ત કરવાની સર્વ સંભાવના, એટલે કે ઈશ્વર પ્રાપ્તિ, દેવતાઓનું પ્રાગટ્ય, અનેક અષ્ટસિદ્ધિઓનું પ્રાગટ્ય અને ભક્તિ માર્ગમાં થતી 4 મુક્તિઓ, સાનિધ્ય, સારૂપ્ય, સામીપ્ય અને સાયુજ્ય, આ 4 પ્રકારની મુક્તિ અને યોગ માર્ગમાં મળતી મોક્ષની ગતિ, કૈવલ્ય મુક્તિ, નિર્વાણ પદ, આ બધી જ વસ્તુ જીવ શિવ થઈ શકે છે, માનવ મહામાનવ થઈ શકે છે, નર નારાયણ થઈ શકે છે અને મરણ ધર્મવાળો જીવ અમર થઈ શકે છે. આ બધી જ જીવનની જે સદઘટનાઓ છે એ બધાની પ્રેક્ટિકલ પૂર્ણતા કરવાની જો જગ્યા હોય તો એ છે વિજ્ઞાનમય કોષ. અને એ જ વિજ્ઞાનમય કોષને આપણે સમજીએ અને આપણે જે સાધના કરવાની છે કે જે માનવમાંથી મહામાનવ બનવાની સંભાવના છે, એ આ વિજ્ઞાનમય કોષને ડેવલપ કરીને જ શક્તિમાન થઈ શકીશું. તો હવે જોઈએ આપણે કે સ્કલ અને સ્પાઇન વિશે તો જાણ્યું. હવે એની અંદર આ જે બ્રહ્માંડ છે, જે અપરા પ્રકૃતિ છે, એના સેન્ટર પોઈન્ટો એટલે કે પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આકાશ, જે વિરાટતામાં આપણને દેખાય છે, એ આટલી નાની સ્પાઇનની અંદર કયા સેન્ટરો પર છે કે જેનાથી આપણે આ વિરાટ બ્રહ્માંડનું જ્ઞાન મેળવી શકીએ. તો આપણી જે કરોડરજ્જુ છે એની એન્ડિંગ પોઈન્ટ એટલે કે કોક્સિસ, નીચલી ટેલ જે આવેલી છે સ્પાઇનની, ત્યાં એક ચક્ર આવેલું છે, એને કહેવાય છે મૂલાધાર ચક્ર. આ જે મૂલાધાર ચક્ર છે એ પૃથ્વી તત્વનું ઘોતક છે. જે વિરાટ પૃથ્વી તત્વ એટલે કે સોલિડ તત્વ છે, ઘન પદાર્થો છે, એનું જ્ઞાન જોઈતું હોય તમારે તો એ જ્ઞાન તમને મૂલાધાર ચક્રથી પ્રાપ્ત થઈ શકે છે. એ મૂલાધાર ચક્રનું તત્વ છે પૃથ્વી તત્વ અને એનો ગુણ છે સ્મેલ એટલે કે ગંધ. આપણા શરીરમાં જે આપણી અંદર શક્તિ છે, સુગંધ લેવાની ઇન્દ્રિય છે, એ ઇન્દ્રિય પૃથ્વી તત્વ છે એટલે આપણે ફીલ કરી શકીએ છીએ. પૃથ્વી તત્વ બગડતા આપણી અંદર એ સુગંધ લેવાની શક્તિ ડેમેજ થઈ શકે છે. એના પછી આવે છે કોક્સિસથી થોડીક ઉપર આવીએ તો સ્પાઇનની અંદર સેક્રમ પાર્ટ કહેવામાં આવે છે. એ જે સેક્રમનો પાર્ટ છે ત્યાં સ્વાધિષ્ઠાન ચક્ર છે. એ જલ તત્વનું સેન્ટર છે અને એનો ગુણધર્મ છે રસ. તો કે આપણા જીભને અને આપણા જીવનમાં જે આપણે રસ ફીલ કરીએ છીએ, ટેસ્ટ ફીલ કરીએ છીએ, એ બધી જ વસ્તુઓ આ જલ તત્વના સ્વાધિષ્ઠાન ચક્રને લીધે આપણે ફીલ કરી શકીએ છીએ. અને સમગ્ર જલનું જ્ઞાન લેવું હોય, સમગ્ર જીવોના રસોનું જ્ઞાન લેવું હોય તો એ સ્વાધિષ્ઠાન ચક્રથી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે આપણે જોઈએ ત્રીજું ચક્ર છે મણિપુર ચક્ર. એ જે મણિપુર ચક્ર છે એ અગ્નિ તત્વ છે. અગ્નિ તત્વનું જે સેન્ટર પોઈન્ટ છે એ છે મણિપુર ચક્ર. એ તમારે સૃષ્ટિમાં રહેલા જેટલા બી અગ્નિરૂપી રહસ્યો છે
અને આ સૃષ્ટિને રૂપાંતર કરવાની જે શક્તિ છે એનું જો જ્ઞાન જોઈતું હોય તો એ મણિપુર ચક્રમાં છે, અને મણિપુર ચક્રનું સ્થાન આપણા લંબરમાં છે. પણ આ જે 3 મુખ્ય ચક્રો છે કે જે મૂલાધાર, સ્વાધિષ્ઠાન અને મણિપુર, આ 3 ચક્રો આપણા રોજિંદા કાર્યો, ઘનીભૂત જગતમાં, મટીરિયલિસ્ટિક જગતમાં આપણે જે વસ્તુ ભોગવવા માંગીએ છીએ એ બધાનું જ્ઞાન આ નીચલા 3 ચક્રોમાં છુપાયેલું છે, જેને કહેવાય છે કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર. આ બધા જ વિકારો આ 3 ચક્રો સમજવાથી એનો યથાયોગ્ય ઉપયોગ અને સંયમતા પ્રાપ્ત થાય છે આપણને. અને મહત્વના આ 3 અપરા પ્રકૃતિના ચક્રો છે. આના પછીથી આવે છે અનાહત ચક્ર, કે જે આપણી થોરાસિક પર છે, અને એ વાયુ તત્વથી બનેલું છે. વાયુ તત્વનું સેન્ટર પોઈન્ટ છે, અને આપણે જે શરીરમાં સ્પર્શની અનુભૂતિ કરીએ છીએ એ વાયુ તત્વથી થાય છે. ત્યાર પછી આવ્યું છે આપણા સર્વાઇકલ પર વિશુદ્ધ ચક્ર. એ વિશુદ્ધિ ચક્ર છે તે આકાશ તત્વનું દ્યોતક છે, એટલે કે આકાશ તત્વનું સેન્ટર પોઈન્ટ છે, કે જ્યાંથી આપણે આકાશમાં રહેલી દરેક જ્ઞાન મેળવવું હોય તો એ પોઈન્ટ પરથી આપણને પ્રાપ્ત થાય છે. અને એ આકાશમાંથી શબ્દની ઉત્પત્તિ થાય છે. આમ 5 તત્વો જોડે રિલેટેડ પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ ને આકાશ, એની જોડે રિલેટેડ છે મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત અને વિશુદ્ધ. અને છઠ્ઠું ચક્ર છે આજ્ઞા ચક્ર, કે જે આપણી આંખની ઉપર રહેલી જે ભ્રમરો છે એ ભ્રમરની મધ્યમાં જે ચક્ર આવેલું છે એ આજ્ઞા ચક્ર છે. આ આજ્ઞા ચક્ર જે છે એનાથી આપણે પાછલી સાઈડ જોઈશું તો આપણું જ્યાં નાનું મગજ આવેલું છે અને ત્યાં 2 ગ્લેન્સ બી આવેલી છે, જેને હાઇપોથેલામસ ગ્લેન્સ કહે છે અને પિચ્યુટરી ગ્લેન્સ કહે છે. તો એ જગ્યાએ બી આપણી એક ભંવર ગુહા છે, અને ત્યાં આપણા શરીરમાં સાંભવીનું પ્રાગટ્ય થાય છે. જે સાંભવી મુદ્રા છે, કે જે આજ્ઞા ચક્રને રિલેટેડ શક્તિ છે, એનું પ્રાગટ્ય ત્યાં થઈ શકવાની સંભાવના હોય છે. અને એ પ્રગટ થતા માણસ ધીરે ધીરે માનવમાંથી મહામાનવમાં ટ્રાન્સફર થતો જાય છે. અને ત્યાર પછી આપણા મસ્તકની ટોપ પર એક ચક્ર આવેલું છે જેને સહસ્ત્રાર ચક્ર કહેવામાં આવે છે. અને ત્યાં પહોંચવા માટે સાંભવીનો સપોર્ટ લઈને ધીરે ધીરે આપણી અંદર ખેચરી તત્વ પ્રાપ્ત થાય છે. એ ખેચરી નામની સિદ્ધિ છે. એ સાધના કરવાથી તમને એ પરમ તત્વની ધીરે ધીરે પ્રાપ્તિ થાય છે, અને ત્યાં પછી જીવ શિવ થઈ જાય છે. આ બધી જ વસ્તુઓ તમારી સ્પાઇનમાં છે. હવે આ જ સ્પાઇનની ફ્રન્ટ સાઈડ, જે ચક્રો મેં તમને બતાવ્યા એની ફ્રન્ટ સાઈડ આપણા શરીરની જે છે એને લગતા જે ઓર્ગન્સ છે એને અનુસરીને બી ત્યાં એ ચક્રો છે એવું કહેવામાં આવે છે. જેવી રીતના કે ગળાના ભાગની અંદર વિશુદ્ધ ચક્ર, છાતી પાસે અનાહત ચક્ર, ડૂટી પાસે એટલે કે આપણી નાભી પાસે મણિપુર ચક્ર, આપણા પેડા પાસે સ્વાધિષ્ઠાન ચક્ર, અને આપણી જનેન્દ્રિય પાસે મૂલાધાર ચક્ર. આમ એને ઓળખવામાં આવે છે. તો આ વિજ્ઞાનમય શરીરમાં રહેલા વિજ્ઞાન પ્રાપ્ત કરવાના મુખ્ય સેન્ટરો છે. હવે આ વિજ્ઞાનમય કોષ જે છે એને કઈ રીતે આપણે સંચાલિત કરી શકીએ, કઈ રીતે એને ઓળખી શકીએ, એવું તો શું કરીએ કે જેનાથી આને આપણે એક્ટિવેટ કરી શકીએ. તો એને એક્ટિવેટ કરવા માટે ભગવાને આપણને આપણા ફિઝિકલ શરીરમાં
બે બહુ સુંદર પ્રાણમય કોષમાં બહુ સુંદર રચના આપેલી છે અને એને કહેવાય છે આપણા શ્વાસોશ્વાસ જે કરીએ છીએ એમાં જે બે આપણા નાકના જે દરવાજા બતાવ્યા છે, હોલ છે, એને કહેવાય છે ઈંડા નાડી અને પિંગળા નાડી. પિંગલા નાડી આપણી રાઈટ સાઈડ પર આવેલી છે અને ઈંડા નાડી આપણી લેફ્ટ સાઈડ પર આવેલી છે. એટલે કે આપણા નાકના હોલને, ડાબી સાઈડના હોલને ઈંડા કહેવામાં આવે છે અને જમણી સાઈડના હોલને પિંગળા કહેવામાં આવે છે. જમણી સાઈડની નાડીને સૂર્ય નાડી કહેવાય છે અને ડાબી સાઈડની નાડીને ચંદ્ર નાડી કહેવાય છે. હવે આ બે મુખ્ય નાડીઓની અંદર આપણો પ્રાણ ચાલતો હોય છે. નોર્મલ મનુષ્યનો પ્રાણ એક જ નાડીથી ચાલતો હોય છે. દર 45 મિનિટે કે 1.5 કલાકે એના કર્મો અનુસાર એ પ્રાણ પોતાનો નાક બદલે છે. થોડી વાર લેફ્ટ સાઈડે ચાલે છે તો થોડી વાર રાઈટ સાઈડે ચાલે છે. આમ સૂર્ય અને ચંદ્ર, જમણી બાજુથી જે પ્રાણ આપણા શરીરમાં જાય છે એ આપણા બોડીની ગરમી મેન્ટેન રાખે છે અને ડાબી સાઈડથી જે શ્વાસ આપણા શરીરમાં જાય છે એ આપણા શરીરની ઠંડક મેન્ટેન રાખે છે. જો આ ઠંડક અને ગરમી આપણા બોડીમાં સમપ્રમાણમાં રહે છે તો આપણા મનોમય, પ્રાણમય અને અન્નમય કોષની અંદર વિકૃતિ આવતી નથી અને આપણા જીવનમાં આપણે સુખ ફીલ કરીએ છીએ, આનંદ ફીલ કરીએ છીએ, આપણા મનમાં સારા વિચારો રહે છે, સદભાવના રહે છે. આ બધી જ વસ્તુઓ આપણી અંદર ઠંડીને ગરમીની સમ થતા આપોઆપ અંદર પ્રગટ થાય છે. પણ કોઈ બી કારણોસર આપણે સંયમમાં કર્મ નથી કરતા, સંયમમાં વિચાર નથી કરતા, સંયમમાં શ્વાસોશ્વાસ નથી કરતા, તો એ આપણા માનસ પટલ પર બહુ ખરાબ અસર છોડે છે અને એને લીધે આપણા શરીરમાં વિકૃતિ ઉત્પન્ન થાય છે, જેને રોગ કહેવામાં આવે છે. તો આ જે ઈંડા અને પિંગળા નાડી છે એને પ્રાણાયામની સાધનાથી તમારે સમ કરવાની છે અને એ જ્યારે સમ થાય છે તો આપણા શરીરમાં ત્રીજી નાડી રહેલી છે જેને સુષુમ્ના નાડી કહેવામાં આવે છે, એ એક્ટિવ થાય છે. તો આપણા જીવનમાં આ ત્રણ નાડીનું બહુ મુખ્ય મહત્વ છે. તો આપણે જે વિજ્ઞાનમય કોષની વાત કરી એ વિજ્ઞાનમય કોષને આપણે હવે ડેવલપ કરવાની ઈચ્છા રાખીએ છીએ કે ના મારે કરવો છે તો મારે કઈ રીતે થાય. તો એ વિજ્ઞાનમય કોષને ડેવલપ કરવા માટે જ ભક્તિ છે, જ્ઞાન છે, વૈરાગ્ય છે, યોગ છે, તપ છે, જપ છે, આ બધી જ સાધનાઓનું જે રિઝલ્ટ છે એ શું છે? આફ્ટર ઓલ એનો વિજ્ઞાનમય કોષ જાગૃત થાય છે અને એને લીધે જ એને એ વિજ્ઞાનમય કોષમાંથી ચેતનાનો સ્તોત્ર પોતાના મનોમય, પ્રાણમય અને અન્નમય શરીર પર પડે છે અને એને લીધે જ એ જીવમાં એ દિવ્યતાની અનુભૂતિ થાય છે અને ઓજસ દેખાય છે આપણને. તો આ જે રહસ્ય અને જે ખજાનો આપણા વિજ્ઞાનમય કોષની અંદર છુપાયેલો છે એને આપણે મેળવવો કઈ રીતે? તો કે આપણે ઈંડા ને પિંગળાના પ્રાણને વારે ઘડીએ એ રીતે આપણે ચલાવીએ કે જેને લીધે આપણા શરીરમાં રહેલી મલિનતા, આપણા મનમાં રહેલી મલિનતા દૂર થાય અને આપણાને સદવિચારોથી ભરપૂર કરી દે, ચેતનાથી ભરપૂર કરી દે અને એ ભરપૂર થતા તમારો પ્રાણ સુષુમ્ના નાડીમાં એન્ટ્રી લઈ શકે છે. તમારો પ્રાણ સુષુમ્ના નાડીમાં એન્ટ્રી લે એટલે સમજવાનું કે તમારી મહેનતનું કામ પૂર્ણ થયું. જેવી રીતના માણસ આખી જિંદગી નોકરી કરે છે અને રિટાયર થયા પછીથી પેન્શન ભોગવે છે,
એવી રીતના એ પરમ તત્વને મેળવવા માટે જીવ આખી જિંદગી મહેનત કરે છે, યોગ સાધના કરે છે, પ્રાણાયામ કરે છે, જપ તપ કરે છે, ઉપવાસ કરે છે, મંદિરે દોડાદોડી કરે છે. આ બધાનું અંતિમ એનું રિઝલ્ટ એ ત્યારે આવે છે કે જ્યારે એનો પ્રાણ સુષુમ્નામાં એન્ટ્રી ધારણ કરે છે. હવે આપણે સમજીએ કે આ સુષુમ્ના નાડી ક્યાં આવેલી છે. તો કે આપણે જે સ્પાઇન કહી એ સ્પાઇનની અંદર એટલે કે મણકાની અંદરની સાઈડે એક એવું પોલાણ આવેલું છે. એ પોલાણ જે છે એને સુષુમ્ના નાડી તરીકે ઓળખવામાં આવે છે. નોર્મલ આપણો પ્રાણ લેફ્ટ એન્ડ રાઈટ ચાલતો હોય છે, મિડલમાં નથી ચાલતો. કારણ કે એ જે મિડલમાં ચાલતો પ્રાણ છે ને એ નોર્મલી આપણે બહારના કાર્યો કરીએ ને તો ત્યારે જ્યારે નાડીનો શ્વાસ ચેન્જ થાય કે જમણી નાડીથી ડાબી નાડી તરફ જવાય તો તે વખતે વચ્ચેનો થોડોક સમય સ્પેલ આપણી બેઉ નાડી ચાલતી હોય છે. તો એ જે બેઉ નાકના ફણાથી શ્વાસોશ્વાસ ચાલતા હોય છે આપણા, ત્યારે સુષુમ્ના એક્ટિવ હોય છે. પણ એ સુષુમ્ના ફ્રન્ટ સાઈડની સુષુમ્ના કહેવાય છે. હું તમને આગળ બતાવું છું કે સુષુમ્ના નાડી કઈ રીતે હોય છે. તો આપણા જમણા સાઈડથી શ્વાસ લઈએ અને ડાબા સાઈડથી શ્વાસ લઈએ એનાથી આપણી ઠંડીને ગરમી મેન્ટેન થાય છે, ન્યુટ્રલ પોઝિશન નથી આવતી. પણ જ્યારે આ બેની સાધના કરવાથી, એની સાધના પદ્ધતિ કઈ છે તો કે અષ્ટાંગ યોગ એ એની સાધના પદ્ધતિ છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન ને સમાધિ આ 8 અંગની સાધના છે. આપણા જીવનની અંદર કે કોઈ બી જીવ મનુષ્ય શરીરમાં જ્યારે સુખ અનુભવે છે, આનંદ અનુભવે છે તો અને આપણને દેખાય છે કે આ વ્યક્તિ બહુ સુખી છે, આનંદિત છે, તો એના જીવનમાં એને જાણતો હોય કે અજાણતા એને આ 8 અંગની પ્રેક્ટિસ કરેલી છે, થઈ ગઈ છે એનાથી, તો જ એ વ્યક્તિ સુખી ને આનંદિત તમને દેખાઈ આવે છે. તો આ અષ્ટાંગ યોગની સાધનાથી આને જાગૃત કરી શકાય છે, ચલિત કરી શકાય છે, સુષુમ્નામાં એન્ટ્રી લઈ શકાય છે. તો જ્યારે તમે પ્રાણાયામની સાધના કરો છો, આસનની સાધના કરો છો, તો આપણી સુષુમ્ના નાડીની શરૂઆત એક આજ્ઞા ચક્રથી બી થાય છે, પણ એની મુખ્ય શરૂઆત છે મૂલાધાર ચક્રથી. મૂલાધાર ચક્રની અંદર એક શક્તિ એવી છુપાયેલી છે કે જેની અંદરથી એ શક્તિ મૂલાધાર ચક્રમાં છે. અને મૂલાધાર ચક્રમાં એવું કહેવાય છે કે ત્યાં 3.5 આંટા મારીને એક શક્તિ બેઠેલી છે અને સર્પાકારમાં છે. એ જે 3.5 આંટા મારીને બેઠેલી છે એ નાગ સ્વરૂપ પોતાની ફેણથી સુષુમ્નાના દ્વારને બંધ કરીને બેઠેલી છે. જ્યારે તમે અનુલોમ વિલોમ પ્રાણાયામ અને આસનોની અનેક ક્રિયાઓથી જ્યારે એ શક્તિને છંછેડો છો એટલે કે સમભાવમાં લાવો છો તમારી ઠંડી ને ગરમીને, તો આપોઆપ એ જે પોતાના નાગ જે પોતાની શક્તિ પોતાના સુષુમ્નાના દ્વારને બંધ કરીને બેઠેલી છે એ ધીરે રહીને જાગૃત થાય છે, ત્યાંથી થોડીક હલે છે અને ત્યારે આપણો પ્રાણ સુષુમ્નામાં એન્ટ્રી લે છે. આ જે સુષુમ્નામાં એન્ટ્રી લેવી છે એને જ કહેવાય છે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવું. જ્યાં આપણા દેશની અંદર એવું કહેવામાં આવે છે કે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી બહુ મોટું પુણ્ય મળે છે. પ્રયાગમાં થાય છે. આપણે ગુજરાતની અંદર નર્મદા કિનારે થાય છે. ઓરસંગને નર્મદા મળે છે અને એને ત્રિવેણી સંગમ કહેવાય છે. પણ ત્રિવેણી સંગમની જ્યારે વાત આવે ને તો આપણા મનમાં એક કલ્પના ઊભી થાય છે કે ત્રિવેણી સંગમ એટલે 3 નદીઓનું સંગમ, કારણ કે ત્રિ એટલે 3 અને આપણે જ્યારે જોઈએ છે ને ત્યારે તો અહીંયા 2 જ નદીઓ ભેગી થતી હોય છે, ત્રીજી નદી નથી ભેગી થતી હોતી.
તો આપણને સવાલ ઊભો થાય છે કે આ ત્રીજી નદી કઈ? તો કે બે નદીઓના મિલનથી જે એનર્જી ઉત્પન્ન થાય છે એને કહેવાય છે ત્રીજી નદી, જેને કહેવાય છે સરસ્વતી. એટલે બે નદીઓના મિલનમાં સરસ્વતી ઓલ ધ ટાઈમ ગુપ્ત હોય છે. યમુના નદીની અંદર બી કાલિંદી નદી બહુ નીલા સ્વરૂપે જતું જે પાણીનો પ્રવાહ છે એને કાલિંદી કહેવામાં આવે છે. તો આ રીતે સૂક્ષ્મ સ્વરૂપે જે વસ્તુ જઈ રહી છે એને ત્રીજી નદી સરસ્વતી એટલે કે જ્ઞાનની ગંગા કહેવામાં આવે છે. તો આ જ્ઞાનની ગંગામાં તમારે એન્ટ્રી લેવી હોય તો તમારે ઈંડા ને પિંગળાને સારી રીતે ચલાવીને સુષુમ્ના દ્વારમાં ખોલીને પોતાના પ્રાણને એની અંદર એન્ટર કરશો તો અવશ્ય તમારા બધા જ પાપો નષ્ટ થઈ જશે અને તમે ખરેખર પવિત્ર થઈ જશો. આ જ ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી તમારા સમગ્ર પાપોનો નાશ થાય છે એવું કહેવાયું છે. અને એ સુષુમ્નામાં પ્રાણ એન્ટ્રી થતા આપણો માનવમાંથી મહામાનવ મરણ ધર્મવાળો જીવ અમર થવાની યાત્રા શરૂ કરી દે છે. અને એ એન્ટ્રી લેતા સુષુમ્ના નાડીમાં જે શક્તિ છુપાયેલી છે એ શક્તિ આપણને એ પરમ શિવ સાથે એકરૂપ કરવાની રસ્તા પર લઈ જવાની તૈયારી કરે છે. આપણી આ જે ઈંડાણ પિંગળાને સેન્ટરમાં જતી નાડી છે એ સ્પાઇનમાં છે, પણ સ્પાઇનથી રિટર્ન થઈને ફ્રન્ટ સાઈડમાં બી આવે છે. એટલે સુષુમ્નાના બે ભાગ પડે છે, એક ફ્રન્ટ સાઈડની સુષુમ્ના અને એક બેક સાઈડની સુષુમ્ના. જે ફ્રન્ટ સાઈડની સુષુમ્ના છે, ફ્રન્ટ સાઈડની ઈંડા અને પિંગળા છે, એને કહેવામાં આવે છે પૂર્વ માર્ગ. અને જે બેક સાઈડની સુષુમ્ના અને ઈંડા પિંગળા છે એને કહેવામાં આવે છે પશ્ચિમ માર્ગ. પૂર્વ માર્ગની સુષુમ્નામાં જે જાગૃતિ આવે છે મનુષ્યની એ બધી જ આકારિત તત્વોમાં આવે છે. આજે મેં માતાજીના દર્શન કર્યા, આજે મેં વિષ્ણુ ભગવાનના દર્શન કર્યા, આજે મેં શિવજીના દર્શન કર્યા. આવી બધી જે આકારિત વસ્તુઓની સમજથી જીવ સ્વીકારવામાં આવે છે કે પ્રભુની મારી પાસે કૃપા થઈ છે. જેવી રીતના કે ભક્તિની અંદર બતાવવામાં આવે છે 4 મુક્તિઓ: સામીપ્ય, સાનિધ્ય, સારૂપ્ય અને સાયુજ્ય. આ બધી જ વસ્તુઓ ફ્રન્ટ સુષુમ્નામાં ડેવલપ થાય છે. અને જેને તત્વનું જ્ઞાન કહેલું છે, નિરાકાર જ્ઞાન કહેલું છે, એ બધું જ જ્ઞાન પશ્ચિમ માર્ગમાં પ્રાપ્ત થાય છે, જેને કહેવાય છે બેક સુષુમ્ના, જે આપણી સ્પાઇનમાં રહેલી છે. આમ આકારિત અને નિરાકાર બેઉ જ્ઞાનની પૂર્ણતા થતા જ જીવ શિવ સ્વરૂપ બની શકે છે. તો આ વિજ્ઞાનમય કોષનું મેં તમને વર્ણન બતાવ્યું. આ વિજ્ઞાનમય કોષ એટલે સંપૂર્ણ બ્રહ્માંડનું જ્ઞાન. સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ, હું કોણ છું, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, હું કઈ રીતે બન્યો, મારા કેટલા શરીરો છે, હું આ શરીર છોડી છંદમય કોષ છૂટશે પછી હું રહેવાનો કે નહીં રહેવાનો, ફરી પાછું મારું જીવન છે કે નથી, આ સૃષ્ટિમાં અનેક લોકની અંદર બીજા જીવો છે કે નથી અને છે તો કેવા છે, આ બધી જ વસ્તુઓનું સંપૂર્ણ જ્ઞાનનું રહસ્ય આપણા આ વિજ્ઞાનમય શરીરમાં છુપાયેલું છે. એને મેળવવા માટે જ મનુષ્ય શરીર આપણને મળેલું છે. અને જો આપણે એ વિજ્ઞાનમય શરીરને ડેવલપ ના કરી શકીએ તો આપણને મનુષ્ય શરીર મળ્યા છતાં બી આપણે ફોગટનું જીવન વિતાઈ દીધું એવું કહેવાશે. આપણને હીરો મળ્યો પણ આપણે મટીરિયલિસ્ટિક માટે એટલે કે હીરાને આપણે
ફોગટની મટીરિયલમાં વાપરી કાઢ્યો અને આપણે એની કિંમત સમજી ના શક્યા. તો આ વિજ્ઞાનમય કોષમાં જ તમને અનંત આનંદની પ્રાપ્તિ થશે, અનંત પ્રેમ સમજાશે તમને વિજ્ઞાનમય કોષની અંદર જ પરમ શાંતિની અનુભૂતિ ને આનંદ મળશે. તમે કોણ છો એનું જ્ઞાન પ્રાપ્ત થશે. આત્મા કોણ છે, પરમાત્મા કોણ છે, પરાશક્તિથી શું બને છે, અપરાશક્તિથી શું બને છે, આ સૃષ્ટિનું ડેવલપમેન્ટ શું છે, સૂર્ય કઈ કઈ રીતે કાર્ય કરે છે, અનેક બ્રહ્માંડોની રચના કઈ રીતે થાય છે, આ બધા જ વસ્તુઓનું રહસ્ય અને જ્ઞાન એ તમારા વિજ્ઞાનમય શરીરમાં છે. અને ભગવત પ્રાપ્તિ જે કહેવામાં આવે છે કે તમારી અંદર થાય છે, એ પણ આ વિજ્ઞાનમય કોષનું જ કામ છે. એટલે જો તમારે પરમેશ્વર જોઈતા હોય, પરમ શાંતિ જોઈતી હોય, પરમ સુખ જોઈતું હોય, એવો આનંદ કે જે મટીરિયલ પર આધારિત ના હોય, જગ્યા પર આધારિત ના હોય, સમય પર આધારિત ના હોય, અને છતાં બી તમને આનંદનો ફુવારા તમારી અંદર પ્રવાહિત થતા રહે, એ જે વસ્તુ છે એ આ વિજ્ઞાનમય કોષમાં જ જન્મ પામે છે અને એનથી જ તમે મેળવી શકો છો. બહાર ભટકવાથી કશું જ મળતું નથી. બહાર ખાલી ભટકણ છે. આજે 56 ભોગ છે, આજે મનોરથ છે, આજે મંગળાના દર્શન કરવાના છે, આ બધા બાલ મંદિરના કામો છે કે જે બાલ મંદિરના કામોથી તમારી શ્રદ્ધા અને ભાવનામાં દ્રઢતા વધે છે કે ભગવાન છે. આનાથી વિશેષ કશું નથી. બાલ મંદિરમાં 25 વર્ષ ભણવાથી કોઈ માણસ ડિગ્રી હોલ્ડર થઈ શકતો નથી. એટલે જો તમારી ભાવના અને શ્રદ્ધામાં વૃદ્ધિ થઈ ગઈ હોય અને તમે એવું સમજતા હોય કે ભગવાન છે, તો એનું જે એડ્રેસ છે એ ક્યાં રહે છે, એ એડ્રેસ છે વિજ્ઞાનમય કોષ. અને એ જ વિજ્ઞાનમય કોષમાંથી તમે એને પ્રાપ્ત કરી શકો છો અને એને અનુભવ કરી શકો છો, સમજી શકો છો. તો આવો છે આ વિજ્ઞાનમય કોષ. હવે પછી આપણે આનંદમય કોષની વાત કરીશું. હરિ ઓમ તત્સત.